ફ્રેન્ડ્સ, આ આજની રેસિપીના ઇન્ગ્રીડિયન્ટ્સ છે. હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, સમરમાં શાકભાજીનો પ્રોબ્લેમ છે, એના માટે આપણે એને પહોંચી વળવા આજે એક આ ચટણી બનાવવા જઈ રહ્યા છે, જે તમે 15 દિવસ સુધી ફ્રીજમાં આરામથી સ્ટોર કરી શકશો. તો ચલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તમારે આ 15 થી 20 કળી લસણને આવું છોતરા સાથે શેકી અને સાઈડ ઉપર કાઢી અને ઠંડુ થવા મૂકવાનું છે. હવે મિક્સી જારમાં આ 2 ટેબલસ્પૂન અથાણાનો મસાલો છે, એની સાથે 2 ટેબલસ્પૂન આ શેકેલા સિંગદાણા મેં લીધા છે, 1 સ્પૂન જેટલું આ કાશ્મીરી લાલ મરચું છે અને થોડુંક તમારે મીઠું ઉમેરવાનું છે, કારણ કે અથાણાનો મસાલો છે એટલે મીઠું બહુ નહીં જોઈએ. અને એ સિવાય 1 ચમચી આપણું રેગ્યુલર મરચું આપણે આ ઉમેર્યું છે. બસ હવે એને ડ્રાય જ તમારે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે તમારે આ જે લસણ આપણું ઠંડુ પડી ગયું છે થોડું, એને છોલી અને થોડું સમારી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણું લસણ સમારાઈ ગયું છે. હવે આપણે જે આ ડ્રાય ગ્રાઇન્ડ કર્યું હતું ને, એને હું એક ડીશમાં કાઢી લઈશ અને એ જારમાં આપણે જે આ લસણ છે ને સમારેલું, એને પહેલાં એકવાર હું ક્રશ કરી લઈશ. ફ્રેન્ડ્સ, જો આ લસણ ક્રશ થઈ ગયું. હવે એમાં આ કાચી કેરીના જે ટુકડા છે, મેં તોતાપુરી કેરી 200 ગ્રામની લીધી હતી, છોતરા કાઢતા લગભગ આ 150 ગ્રામ જેટલી છે. બસ એને તમારે એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, અધકચરી અને થોડુંક પીસાય અને થોડો અંદર મસાલો એડ કરતા જઈ અને તમારે ક્રશ કરી લેવાનું છે. બસ ફ્રેન્ડ, આ રીતે 2-3 બેચમાં તમે એડ કરતા જઈને મસાલા સાથે પેલી કેરી ક્રશ કરી લેશો ને, તો કેરી એકદમ ફાઇન પેસ્ટ પણ નહીં થઈ જાય, અંદર થોડા ક્રંચ પણ રહેશે અને બહુ સરસ ચટણી તમારી રેડી થઈ જશે. જુઓ, ક્રંચ સાથેની આપણી ચટણી રેડી થઈ ગઈ. હવે એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકવાનું છે અને એમાં 1 સ્પૂન આ કાશ્મીરી લાલ મરચું, એને ગરમ નથી થવા દેવાનું, તમારે અંદર ઉમેરી દેવાનું છે અને તરત જ એમાં આ ચટણીવાળું મિક્સર તમારે એડ કરી દેવાનું છે. તમને થશે કે જો આ ગરમ કરવાનું જ હતું તો પછી સૂકું લસણ કેમ શેકવાનું, પણ ફ્રેન્ડ એવું નથી. જો તમે ડાયરેક્ટ કાચું જ લસણ આ કેરી સાથે ક્રશ કરીને નાખો છો ને, તો એની એક સ્મેલ આવે છે. એ અવોઇડ કરવા માટે જ આપણે પહેલાં લસણને શેકી લીધું. હવે તમારે આ બહુ વાર સુધી ચટણીને શેકવી નહીં પડે. તમારી ચટણી ફક્ત 2 થી 3 મિનિટમાં જ રેડી થઈ જશે અને તમે આવી રીતે થોડું હલાવતા જશો ને, એટલે લગભગ 2-2.5 મિનિટમાં તો જો આવું સરસ તેલ છૂટું પડશે અને તમારી ચટણી રેડી થઈ જશે. તો ચલો એને સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે મેં એને એક બોલમાં કાઢી લીધી છે. ફ્રેન્ડ્સ, આ ચટણીને તમે ભાખરી, રોટલી, પરાઠા, ઢેબરા, રોટલા, તમે જેની પણ સાથે ખાશો ને, તો આ ચટણી બહુ જ સરસ લાગે છે અને એટલી બધી ટેસ્ટી છે કે તમે એકવાર બનાવશો ને તો બીજી વાર ચોક્કસથી બનાવશો. તો જો ફ્રેન્ડ્સ, આ ચટણી જોઈને તમને લાગે કે આ લસણ અને કેરીની ચટણી છે, તો ફ્રેન્ડ્સ તમે અમારી ઇઝી રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.